ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટરમાં આપનું સ્વાગત છે। આજે આપણે પેન્ટ બ્રશમાં એક નવી જ ડિઝાઇન તૈયાર કરીશું। તો સૌથી પહેલા સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરી અને પેન્ટ બ્રશ પર ક્લિક કરી અને પેન્ટ બ્રશને ઓપન કરી લેશું। પેન્ટ બ્રશ ઓપન થઈ જાય એટલે અહીંયા અલગ અલગ પ્રકારના શેપ આપેલા છે। આમાંથી અત્યારે એક શેપ લેવાનો છે, એનું નામ છે ડાયમંડ શેપ। ડાયમંડ શેપ ઉપર ક્લિક કરી અને તમારે એક શેપ છે એ ડ્રો કરી લેવાનો છે। આવી રીતે એક શેપ ડ્રો થઈ જાય એટલે એની અંદર આ ડાયમંડ શેપ છે એ બીજો ફરીથી ડ્રો કરવાનો છે। એને વ્યવસ્થિત આવી રીતે મિડલમાં વચ્ચોવચ આ જે શેપ છે એની વચ્ચોવચ આવી રીતે ગોઠવવાનો છે। આટલું તૈયાર થઈ જાય પછી ફરીથી એક ડાયમંડ શેપ લઈ લેવાનો છે અને અહીંયા ફરીથી એક પાછો એક છે આવી રીતે ડ્રો કરી લેવાનો છે। હવે આ જે ડાયમંડ શેપ કર્યો ને એની કોપી લેવાની છે, તો અહીંથી આપણે કોપી ઉપર ક્લિક કરીશું અથવા તો કીબોર્ડમાંથી કંટ્રોલ સી આપીશું। અહીંયા વચ્ચોવચ્ચ મિડલમાં રાખી દઈશું અને આ જે શેપ કર્યો એની લાઈન છે એ રેગ્યુલર લાઈન કરતા થોડી જાડી લઈ લઈએ અને અહીંયાથી આપણે કોપી આપી દઈશું। તો કોપી લેવા માટે ફરીથી આ ડાયમંડ શેપને આપણે સિલેક્ટ કરવો પડશે। તો જો સિલેક્ટ કરું તો આવી રીતે સિલેક્ટ થઈ છે। તો અહીંયાથી એક ઓપ્શન છે ફ્રી ફ્રોમ સિલેક્ટ, ફ્રી ફ્રોમ સિલેક્ટ, ત્યાં ક્લિક આપી અને અહીંથી સીધી લાઈન કરી અને આપણે આ ડાયમંડ શેપને છે એ સિલેક્ટ કરી લઈશું આવી રીતે। હવે એની કોપી લઈએ અને પેસ્ટ લઈએ તો આ એક શેપ છે એ તૈયાર થઈ ગયો છે। સેજ અહીંયા ઇરેજ કરી લઈએ, ફરીથી આ શેપને સિલેક્ટ કરવાનો છે અને કોપી ઉપર ક્લિક કરી લેવાનું। હવે જે આ શેપ છે આ શેપને આપણે અહીંયા પહેલા અહીં સિલેક્ટમાં જઈ અને ટ્રાન્સપરન્ટ સિલેક્શનમાં અહીંયા રાઈટની નિશાની કરી લેવાનું એટલે આ શેપની બાજુમાં અહીંયા આવી રીતે રહી જશે। બીજો શેપ મૂકી દીધો, ફરીથી પેસ્ટ આપીએ અને એક શેપ અહીંયા મૂકવાનો છે, ફરીથી પેસ્ટ આપી અને એક શેપ છે એ અહીંયા આવી રીતે મૂકવાનો। ત્યારબાદ પેસ્ટ ઉપર ક્લિક કરી અને આ શેપને અહીંયા આવી રીતે ગોઠવવાનો છે। ફરીથી પેસ્ટ આપી અને આ શેપને અહીંયા ગોઠવવાનો છે મિડલમાં બરોબર। આટલું થઈ જાય એટલે જે વધારાનો શેપ છે આ શેપને આપણે ડિલીટ કરી દઈશું। ત્યારબાદ આ જે શેપ છે એની હવે આપણે કોપી લઈ લેશું। તો બધું જ એક સાથે સિલેક્ટ કરી લઈ લેશું અને કોપી ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી પેસ્ટ આપીશું। પેસ્ટ આપ્યા પહેલા જોઈ લેવાનું અહીંયા ટ્રાન્સપરન્ટ સિલેક્શનમાં રાઈટની નિશાની છે કે નહીં, તો રાઈટની નિશાની ન હોય તો કરી લેવાની રહેશે। મારે જો રાઈટની નિશાની છે એટલે હું આ શેપને ઉપાડી અને બાજુમાં જ વ્યવસ્થિત રીતે ડ્રો કરી મૂકી દઈશ। આ જે ડ્રો કરેલો શેપ છે એની બાજુમાં જ આવી રીતે અથવા તો એની માથે જ રાખી દઈએ તો સેજ લાઇટ ડાર્ક થઈ જશે આખો શેપ। આવી રીતે કરવું હોય તો આવી રીતે થાય અને અહીંયાથી આવી રીતે ટચ કરીને પણ તમે પેટર્ન બનાવી શકો છો। તો તમને જે પ્રકારની પેટર્ન ગમતી હોય એ પ્રકારની તમે આવી રીતે ડ્રો કરીને બનાવી શકો છો। ત્યારબાદ ફરીથી આટલું સિલેક્ટ કરી લઈએ અને આ શેપને અહીંયા બાજુ પર મૂકી દઈએ, કોપી લઈ લઈએ અને પેસ્ટ આપી દઈએ અને આ શેપ છે એની બાજુમાં જ આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈશું।
પેસ્ટ ઉપર ક્લિક કરી દઈએ અને અહીંયા આવી રીતે પેટર્ન છે એ કરતા જઈએ. હવે તમને ગમતા કલર પૂરવા માટેનું ઓપ્શન છે ફિલ વિથ કલર ઉપર ક્લિક કરી દઈએ. તમને ગમતો એક કલર લઈ લઈએ. લીધા પછી એ કલરને આવી રીતે ફિલઅપ કરી દો. જે કલર ગમતો હોય એ કલર ઉપર ક્લિક આપી અને આવી રીતે ફિલઅપ કરતું જવાનું. તો આવી રીતે જુદી જુદી પેટર્ન તમે તમારા આઈડિયા પ્રમાણે તૈયાર કરી શકો છો અને ગમતા કલર પૂરી શકો છો. ત્યારબાદ અહીંયાથી તમને ગમતો એક કલર લઈ લેવાનો અને એ બધા પાંદમાં આવી રીતે ફિલ કરી દેવાનું. અથવા તો ગ્રીનની જગ્યાએ જુદો કલર પણ તમે લઈ શકો છો. તો આપણી પેટર્ન છે એ તૈયાર થઈ ગઈ. એની અંદર પણ જો હજી રાઉન્ડ ની કઈ પેટર્ન આપણે આવી રીતે અંદર ફિલઅપ કરવી હોય તો તમે આમ કરી શકો છો. આવી રીતે જુદા જુદા રાઉન્ડ કરી અને તમે પેટર્ન બનાવી શકો છો. તો કઈક અલગ એક્સ્ટ્રા લાગશે. તો તમે પણ તમારા લેપટોપમાં અથવા તો તમારા કોમ્પ્યુટરમાં આવી પેટર્ન ડિઝાઇન તૈયાર કરજો અને માઉસનો ઉપયોગ કરતા અને પેઇન્ટ બ્રશનો ખાસ ઉપયોગ કરતા શીખશો. ત્યારબાદ જો આ ડ્રોઈંગમાં કઈ નામ લખવું હોય તમારું પોતાનું નામ તો અહીંયા આવી રીતે સિલેક્ટ કરી અહીંથી તમને ગમતો કલર લઈ અને તમારું નામ પણ તમે અહીંથી લખી શકો છો. થેન્ક યુ.